હાય ફ્રેન્ડ્સ, કેમ છો? તો આજે આપણે એક એવી રેસીપી બનાવીશું કે જે જૂના જમાનાની અંદર દાદી નાની બનાવતા હતા. જ્યારે અમે લોકો નાના હતા ત્યારે વધારે પડતી આ જ રેસીપી બનતી હતી. આજે મને થયું કે તમારી સાથે શેર કરું. તો આપણે બનાવી લઈશું મઠની ઘૂઘરી. તો મઠને આપણે આગળથી જ પલાળી દઈશું અને બીજે દિવસે આપણે આ રેસીપી બનાવીશું. તો અહીંયા મેં 3 વાટકી ભરીને મઠ લીધેલા છે અને એને ઓવરનાઇટ આપણે પલાળી દઈશું. અને બીજે દિવસે મોર્નિંગમાં યા તો બપોરના ટાઈમમાં યા તો બપોર પછી જે નાસ્તો આપણે કરવાનો ટાઈમ હોય એ ટાઈમે પણ આ તમે બનાવી શકો. હવે આ મઠને આપણે પલાળી દીધા છે ઓવરનાઇટ રાખીને સવારે બીજે દિવસે જોઈ શકો છો બરાબર પલળી ગયા છે. તો હવે આપણે એક પેનની અંદર 3 ચમચા તેલ મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે આ મઠનો વઘાર કરીશું. તો વઘારમાં આપણે રાઈ છે, જીરું છે ને આ થોડા મસાલા છે. અહીંયા લસણનો ભાગ થોડો વધારે રહે છે, તો લસણને બારીક બારીક કટ કરી લેવું અને ત્યાર પછી રાઈ, જીરું, હળદર, થોડી એવી હિંગ, લીમડાના પાન અને આ જે મસાલા આપણે મરચી છે, આદું છે એ એડ કરી દઈશું. અને ત્યાર પછી આપણે લસણને એડ કરી દઈશું ને બરાબર આને સોતે કરી લઈશું. મતલબ આને લસણનો ભાગ થોડો વધારે રહે છે, તો આપણે બરાબર આને સાતળી લેવાનું છે. એટલે આમાંથી કચાશ હશે એ દૂર થઈ જશે અને એકદમ ટેસ્ટફુલ તમારા મઠ બનીને તૈયાર થશે. અને ત્યારબાદ આમાં 2 લીંબુનો રસ એડ કર્યો છે, સ્વાદ પ્રમાણે નમક અને લસણવાળી આટલી ચટણી એડ કરી છે. ફ્રેશ લીમડીના પાન બધું બરાબર મિક્સ કરી લઈશું. લસણ થોડું સતળાય ત્યાર પછી લીંબુનો રસ, ટેસ્ટ પ્રમાણે નમક અને આપણે મઠ જે પલાળીને રાખ્યા હતા એ મઠને આની અંદર એડ કરી દઈશું. હવે તો સ્વાદ પ્રમાણે નમક એડ કર્યું, ધાણા જીરું પાવડર 1.5 ચમચી એડ કરવાનો અને થોડું એવું આ લાલ મરચું પણ એડ કરીશું, કારણ કે આને થોડો કલરફુલ કરવા માટે. અને બરાબર આ મસાલો સાતળી લઈશું જ્યાં સુધી આપણું તેલ છૂટું પડે અને મસાલો એકદમ સતળાઈ જાય, અંદરથી થોડી સ્મેલ પણ આવે. ત્યાર પછી આપણે જે મઠ પલાળીને રાખ્યા એને એડ કરી દઈશું અને બરાબર એને ઢાંકી અને 10થી 12 મિનિટનો ટાઈમ લાગશે. મતલબ આને બાફેલા નથી, ઢાંકી અને થવા દેવાના છે. તો ઢાંકી અને પાછું ખોલી વચ્ચે વચ્ચે ચેક કરી અને આ ચમચો ચલાવી દેવાનો અને ત્યાર પછી પાછું ઢાંકી દેવાનું. એવી રીતે 10થી 12 મિનિટની અંદર આ મઠ તૈયાર થશે, કારણ કે આને બાફવાના બિલકુલ નથી. અને એનો જે ટેસ્ટ છે ને, તમે એકવાર આ રેસીપી બનાવીશો ને તો તમને ખબર પડશે. એટલે જરૂરથી ટ્રાય કરજો. ઉપરથી પાછા પણ મેં આ લીમડીના પાન એડ કર્યા છે, કારણ કે આમાં સરસ એવો ટેસ્ટ આવે છે. તો ઝટપટ બની પણ જાય છે અને આને એમ જ ખાવાનું હોય છે. મતલબ આને કોઈ રોટલી સાથે, પરોઠા સાથે કે એવી રીતે નહીં. અમે લોકો જ્યારે બનાવતા નાનપણમાં ત્યારે આ ઘૂઘરીને એમ જ, એટલે મતલબ ખાવા બેસીએ, નાસ્તો કરવા બેસીએ તો આ એકલી ઘૂઘરી જ ખાવામાં આવતી હોય. એટલે આ મઠને એમ જ એકલા ખાવાના હોય છે, અન્ય રેસીપીની સાથે નહીં. તો એના માટે આ મઠની ઘૂઘરી બનાવતા હતા એ આજે તમારી સાથે શેર કરું છું. અને એકદમ ટેસ્ટફુલ બને છે અને ઝાઝા મસાલા પણ નથી લાગતા. ઘરના જ મસાલામાંથી બની જાય છે ને, કઠોળ તો બધાના ઘરમાં હોય જ છે. આવી રીતે ઢાંકીને 10થી 12 મિનિટ. જો તમારા મઠ નવા હશે તો ફટાફટ થઈ જશે, થોડા જૂના હશે તો થોડો ટાઈમ વધારે લાગશે. એ થોડું ચેક કરી લેવાનું કે મઠ બરાબર આપણા ચડી ગયા છે કે નહીં. મતલબ જો બાફશો ને તો બાફવામાં તમને એકદમ શાક જેવી ફિલિંગ આવશે કે તમે શાક બનાવ્યું હોય, અને આ રીતે બનાવશો ને તો આ તમને એક અલગ જ ટેસ્ટ આવશે. અને ઉપરથી લીલા ફ્રેશ ધાણા ગાર્નિશ માટે, અને જ્યારે ખાશો ત્યારે ટેસ્ટ એકદમ લાજવાબ મળશે. તો લગભગ તૈયાર છે આપણી આ મઠની ઘૂઘરી. અને તમને કેવી લાગે છે આ રેસીપી એ જરૂરથી જણાવજો, કારણ કે આ રેસીપી બહુ ઓલ્ડ છે, જૂની છે, દાદી નાનીની રેસીપી છે. પહેલાંના જમાનામાં આ રીતે ઘૂઘરી બનાવતા હતા. તો તૈયાર છે આપણે આ મઠની ઘૂઘરી. કેવી લાગી આ રેસીપી જરૂરથી જણાવજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.